હેલો વન્સ અગેન કમિંગ બેક. હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. વેલકમ માય યુટ્યુબ ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિક. રોજ રોજ નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસિપીસ આપવી એ અમારો મોટો છે. આજે આપણે આપીશું દૂધીની આઈટમ. ઓ સરસ! ઓ દૂધી સાંભળીને તો તમને મોઢું બગડી ગયું ને? લાગે છે કે 50% લોકોનું મોઢું બગડી ગયું. પણ ના, તમે ખાઈને કહેશો કે આજ સુધી દૂધી કેમ નહોતા ખાતા. દૂધી સો હેલ્ધી. દૂધીનું જ્યુસ તો તમને ખબર જ છે કે દરરોજ પીવો, કોલેસ્ટ્રોલ ફ્રી, ફેટ ફ્રી, કેલરી ઓછી, ખૂબ સારું. પણ દૂધીનું જ્યુસ તો ઘરના બધા મેમ્બર દરરોજ નથી પીતા ને. એ તો સિનિયર સિટીઝન પીવે. એવું કે ઘરના બાળકો તો એવું કે દૂધીનું જ્યુસ સિનિયર સિટીઝન પીવે, જેને કોલેસ્ટ્રોલ ફ્રી છે, એટલે અમને કંઈ તકલીફ નથી. પણ ભાઈ, તને તકલીફ નથી, પણ દૂધીનું શાક ખાવું તો જરૂરી છે. લો કેલરી, વેઇટ લોસ માટે બધું બરાબર, પણ વિટામિન્સથી ભરપૂર છે. વિટામિન સી અને આયર્ન પણ બહુ છે. અને ઠંડી ગરમીમાં તમને ડિહાઇડ્રેશનથી બચાવે. અને તમને ખબર છે, જેમ બટાકા બધા વેજીટેબલ્સનો કિંગ, એવી રીતે દૂધી છે ને, એ તો વેજીટેબલ્સમાં રામબાણ કહેવાય છે. ફૂલ ઓફ વોટરી વેજીટેબલ્સ છે. એવી દૂધીના મુઠિયા બનાવશું. માપ સાથે પરફેક્ટ કહીશ. મેં ચણાનો લોટ બેસન જે 1/3 કપ લીધું છે, સેમ એટલું જ થાય. 1.5 કપ લીધો છે ઘઉંનો લોટ, જે આપણો રોટલીનો લોટ છે. અને 1 ટેબલ સ્પૂન રવો, કારણ કે મારી પાસે રોટલીનો કકરો લોટ નથી. કકરો લોટ હોય તો એ લઈ શકો, તો રવો લેવાની જરૂર નથી. અને સાથે બાજરીનો લોટ 1.5 ટેબલ સ્પૂન. તમે આમાં ચોખાનો લોટ પણ 1 ટેબલ સ્પૂન નાખી શકો. ઘણા હાંડવા ઢોકળાના લોટના મુઠિયા કરે, કકરા લોટના. તમે તમારી પસંદ પ્રમાણે કરો છો. અને એના માટે મસાલામાં ઓઇલ, પછી દહીં, મીઠું, થોડા બેકિંગ સોડા, આદુ અને મરચાં પીસેલા છે, બારીક કાપેલા છે. અને આપણા એઝ યુઝ્યુઅલ હળદર, મરચું, ધાણાજીરું, એ બધું, હિંગ. અને હું તમને એક ટ્રિક્સ કહું. તમે તમારા કિચનમાં, મને ખબર છે કદાચ તમે રાખતા જ હશો, પણ 2 મસાલાના ડબ્બા રાખો. એકમાં તમને જે વઘારમાં જરૂર છે ને, તો જ લવિંગ, તમાલપત્ર, લાલ સૂકા મરચાં, એ બધું રાખો. એટલે તમારે વારે વારે એક પછી એક બોટલ લેવાની જરૂર નહીં પડે. સીધો આ ડબ્બો ખોલો, ફટાક કરશો એટલે બધું જ મળી જાય, જે જોઈએ એ મળી જાય. જેવી રીતે તમે મસાલાનો ડબ્બો રાખો છો, રાઈ જીરું ડેઈલીની જરૂર છે એટલે ડેઈલીમાં રાખો. એ ટ્રિક્સ છે ફાસ્ટ કામ કરવાની. અને એ જ રીતે મેં અહીંયા લીધું છે. પાણી પણ હમણાં જરૂર નહીં પડે. હવે એના માટે સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? અચ્છા, હવે મેં આ દૂધી લીધી છે. આપણે દૂધીના મુઠિયા કરવા છે. તો સૌથી પહેલાં દૂધી આપણે છોલી નાખવાની ને એને આપણે છીણી નાખવાની છે, છીણીની મદદથી. આ રીતે આપણી આખી દૂધી છોલાઈ ગઈ છે મસ્ત રીતે. છીણી નાખો. દૂધી, મારી દૂધી બહુ કૂણી જ છે. જો દૂધી કદાચ કૂણી ના હોય ને, તો તમે વચ્ચેનો બીનો ભાગ ના છીણતા. ઓલમોસ્ટ છીણાઈ ગઈ છે આ રીતે. અને આ દૂધી છે ને 1/3 કપ જ, દૂધીનો છીણ 1/3 કપ હશે. જેટલો બેસન છે ને એના, આ બધું લોટ આપણો છે ને એના કરતાં અડધી દૂધી હોય. 1/3 કપ મારું બેસન છે, તો આ બધું થઈને બાજરીનો લોટ, ઘઉંનો લોટ અને રવો થઈને 1/3 કપ થશે. એટલે દૂધી એટલી થશે. હવે આમાં મસાલામાં આપણે દૂધીમાં મસાલો કરવાનો છે. આમાંથી પાણી છૂટે, એટલે તમે પહેલાં લોટ એડ કરશો ને તો તમને પાણીના માપનું ધ્યાન નહીં રહે. તો સૌથી પહેલાં તો આપણે મીઠું લેશું. 1 ટીસ્પૂન મીઠું. આટલા કપ માટે હું દરેક મારું માપ તમે જોશો ને, આ જ માપથી તમે બનાવશો તો મારી રેસીપી તમારા માટે બહુ પરફેક્ટ થશે, પ્રોપર ટેસ્ટ થશે. 1 ટીસ્પૂન મીઠું, તો એની સામે 2 ટીસ્પૂન ખાંડ નાખશો તમે. આપણે જે 1 લીલું મરચું અને 1 ઇંચ આદુનો ટુકડાનું મેં બારીક કાપ્યું છે. મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખશો, પણ ઇટ્સ પ્રોપર. તીખું પણ નહીં અને મોળું પણ નહીં. અને હવે આમાં આ સૂકો મસાલો કરશો તો 1/2 ટીસ્પૂન હળદર તમારે લેવાની છે. 1 ટીસ્પૂન ધાણાજીરું,
અને 1 ટીસ્પૂન લાલ મરચું, 2 ટીસ્પૂન લો. આમ બી થોડું તીખું અમે લોકો ખાઈએ. અને તમે હિંગ એટલે 1/4 ટીસ્પૂન જેટલી થાય, પિંચ ઓફ હિંગ એ લેવાની છે. અને આ બધાને તમે સારી રીતે મસળો. તમે 1 મિનિટ સુધી આનો મસળશો એટલે દૂધીમાં બધો મસાલો મિક્સ બરાબર થઈ જશે અને એનું પાણી છૂટું પડશે. આટલું મસળ્યા પછી તમારે હવે ઓઇલ નાખવાનું છે. આમાં ઓઇલ 1 ટેબલ સ્પૂન. જનરલી કોઈ પણ લોટમાં પરાઠા, થેપલા, મુઠિયા 1 કપ લોટ હોય ને તો તમારું 1 ટેબલ સ્પૂન ઓઇલ પછી તમને પરફેક્ટ થાય છે. વધારે ખાવું હોય, હા, તાવડીની ભાખરી કરશો ને એમાં થોડું વધારે ઓઇલ નાખવાનું, બાકી આ જોઈએ છે માપ એનું. અને 2 ટેબલ સ્પૂન જેટલું દહીં તમે નાખો. 1 અને 2 એ પણ આમાં મિક્સ કરો. અને બેકિંગ સોડા મેં લીધા છે. એ મુઠિયા સરસ જાળીદાર થાય એટલે 1/4 ટીસ્પૂન નાખવાના છે તમારે સોડા. બધું મિક્સ થઈ ગયું. એમાં તમે બેસન નાખો તમારું. પાણી આમાં તમને જરૂર લાગે તો જ નાખવાનું છે લોટમાં, બાકી નાખવાનું નથી. અને આ ઘઉંનો, બાજરીનો લોટ, આમાં તમે ચોખાનો લોટ પણ નાખી શકો છો. બાજરીના લોટથી છે ને થોડા સોફ્ટ થશે અને એની સામે ઘઉંના લોટથી પણ નાખો, ટેસ્ટી થશે, ક્રિસ્પી થશે. અને રવો લાસ્ટમાં છે. પાણીની જરૂર નથી. મુઠિયાનો લોટ કઠણ પણ નથી રાખવાનો અને બહુ ઢીલો પણ નહીં. આ ટાઈપની કન્સિસ્ટન્સી રાખશો તો તમારા મુઠિયા પણ પરફેક્ટ મળશે. અને હવે આપણે જે ધાણા એ લાસ્ટમાં નાખવાના છે એટલે જે એકદમ દૂધીની એની સાથે મસળાઈ નહીં જાય. થોડા કોથમીર નાખો, થોડી આપણે ઉપર વઘાર માટે નાખશું. હવે આ લોટને તમે 5 થી 7 મિનિટ રેસ્ટ આપો. અને એ રેસ્ટ આપશો એ દરમિયાન તમે આપણે મુઠિયા જેમાં બોઇલ કરવાના છે, હું તમને બતાવું છું, એમાં આપણે કરી દઈશું. મેં તમને કીધું તો એમ આપણા લોટને પણ 7 મિનિટનો રેસ્ટ થઈ ગયો છે. એ દરમિયાન આપણે ગેસ કરેલો અને આપણે ગરમ પાણી મૂક્યું હતું મુઠિયાને બોઇલ કરવા, સ્ટીમ કરવા માટે. આ સ્ટીમ કરેલી આઈટમ છે એટલે સો હેલ્ધી, તળેલી નથી છતાં ડિલિશિયસ ને યમ્મી લાગશે. અને આ મુઠિયા આમાં મૂકવાના છે આપણે, એટલે આને ઓઇલથી ગ્રીસ કરો અને આ રીતે આ ગરમ પાણીમાં આ રીતે આ ચાયણી મૂકી દો. હવે તમે આજે તમે પાણી લીધું હતું ને આપણે, એ પાણીવાળો હાથ કરી અને આપણા મુઠિયા, પાણીવાળો હાથ કરશો ને એટલે ચીટકશે નહીં. આવો લોટ રાખવાનો છે, કઠણ લોટ નથી રાખવાનો. બાકી તમારા મુઠિયા છે ને સોફ્ટ અને જાળીદાર નહીં થાય. મુઠિયાની એ ખાસિયત છે કે એ જાળીદાર અને સોફ્ટ થવા જોઈએ. તમે તમારી સાઈઝ પ્રમાણે આ રીતે આમાં મૂકી દો. આટલા મુઠિયા છે ને તમારા. હમણાં ગેસ આપણો બંધ ધીમો છે, હવે તમે ફાસ્ટ કરો. આ મુઠિયા ચડતા લગભગ 12 થી 15 મિનિટ લાગશે. હું તમને હમણાં કહીશ કેટલી વાર લાગે છે. આપણે એ બહુ ઇઝી રેસીપી છે, ફટાફટ બની જાય, હેલ્ધી, ટેસ્ટી, ઓઇલી પણ નહીં, ઓઇલ ફ્રી, લેસ ઓઇલ. તમે વઘારમાં તમારા પસંદ પ્રમાણે જેટલું ઓઇલ મૂકવું એટલું મૂકી શકો છો, પણ એમાં પણ તમે બહુ ઓઇલ નહીં મૂકી શકો, તમારું મોઢું ભાંગી જાય. અને તમને ખબર છે આ મુઠિયા પણ તમે ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોય, પિકનિકમાં જતા હોય, બધે જ સાથે લઈ જવાય. બહુ મસ્ત લાગે, ઠંડા ઠંડા ચા સાથે, દહીં સાથે, કે તમે રસ્તામાં છો તો તમને કોલ્ડ ડ્રિંક સાથે પણ સારા લાગે, છાશ સાથે પણ સારા લાગે, દૂધ સાથે સારા લાગે, બધું કોમ્બિનેશન મુઠિયામાં. એટલે બહુ હેલ્ધી મુઠિયા, ડિલિશિયસ. અને તમે ખાસ તો મારી બહેનો સવારે બનાવી દો, સાંજે બહારથી આવ્યા છો, થાકેલા છો, કંઈ બનાવવાની ઝંઝટ નહીં. આ મુઠિયા આપણે આ રીતે ચાળણીમાં મૂકી દીધા અને આને ઢાંકી દઈશું. ફાસ્ટ ગેસ છે, 10 મિનિટ થશે.
10 મિનિટ પછી આપણે જોશું કે એકદમ મુઠિયા સરસ થઈ ગયા હશે. જોઈ શકો છો આપણા મુઠિયા ઉપરથી ફાટી ગયા છે. આમાં તમને દેખાય, અમારું લીડ ટ્રાન્સપરન્ટ છે તો દેખાય. અને ખોલીને પણ જોઈએ આપણા મુઠિયા 10 મિનિટ થઈ એક્ઝેક્ટ આટલા મુઠિયાને બનતા. હવે આને ચેક કઈ રીતે કરશો તો તમે આજે તમારું ચપ્પુ છે ને ઘરે એને આ રીતે આમાં કરો તો ચપ્પુ ઉપર કંઈ ચીપકે નહીં, એનો મિનિંગ કે મુઠિયા ચડી ગયા. આપણા મુઠિયા રેડી થઈ ગયા છે, ચડી ગયા, ચીપકતું નથી. આ રીતે ચડી ગયા. હવે ગેસ કરો બંધ. બહુ ડિલિશિયસ મુઠિયા થયા, ઉપરથી ફાટી ગયા, જાળીદાર, સોફ્ટ. અને હવે થોડા 5 મિનિટ સીઝે ને પછી એના આપણે ફ્રાય કરશું, શેલો ફ્રાય કરશું, વઘારશું. જેને આપણે જોઈએ 5 મિનિટ થઈ ગઈ અને આપણા મુઠિયા ગેસ બંધ કર્યા પછી યસ સીઝી ગયા છે બરાબર. આ રીતે તમે ચેક કરી શકો છો. આ રીતે આખા નીકળી જશે. એટલે છે 1 બાય 1 આ રીતે એને કટ કરવાના છે. તમે કણકી કોરમાના લોટના કરશો ને એકદમ કકરા લોટના તો મુઠિયાના આવા પીસીસ નહીં પડે, એકદમ ભૂકો થઈ જશે. ઘણાને એ પસંદ છે તો એવા પણ કરે છે, પણ આમાં બંને થશે. આપણા મુઠિયા બહુ સરસ ચડી ગયા છે. તમને જો આ જ માપ કરવું હોય ને તો એક્ઝેક્ટ 10 મિનિટ થઈ હતી મને ચડવામાં. અને કેટલા સોફ્ટ અને જાળીદાર છે. જનરલી ક્યારેય પણ 2 જણા માટે કોઈ પણ લોટ લો ને તો 1 કપનું માપ પરફેક્ટ છે. આપણા મુઠિયા કટ થઈને રેડી. આપણે એને વઘાર માટે ગેસ ઉપર એક પેન મૂકશું. પેનમાં થોડું ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન ઓઇલ, ઓઇલ થોડું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન રાઈ તતડે એટલે 1/4 ટીસ્પૂન જીરું, લાલ સૂકા મરચાં. આપણે જે લીલા મરચાંના પીસીસ છે એ પણ એટલા સરસ લાગશે. ગેસ ધીમો કરો અને આ લીલા મરચાંના પીસીસ નાખશો. ત્યાર પછી મેં કરી પત્તા, લીમડો જે આ રીતે છે એને બારીક કાપી નાખ્યા છે એ પણ તમે અંદર નાખશો. અને ત્યાર પછી પિંચ ઓફ હિંગ અને થોડું લાલ મરચું પાવડર જે તમને દેખાવમાં બહુ સારું લાગશે. અને હવે તમે તમારા મુઠિયા અંદર નાખી દો વઘારવા. સારી રીતે હલાવો. પરફેક્ટ ઓઇલ પણ થયું છે. ઓઇલ એટલું હોવું જોઈએ, ઓછું પણ ના હોવું જોઈએ અને વધુ પણ ના હોવું જોઈએ. ક્યારેક કોઈ વાસણને ચીપકે ને એટલું ઓઇલ ના નાખો તો તમારું મોઢું ભાંગી જશે. તમને વધારે ટેસ્ટી તો ઘણી વાર વધારે ઓઇલવાળું વધારે ટેસ્ટી લાગશે, પણ તમે 2 પીસ ખાશો ને ત્યાં એવું થશે હવે નથી ખાવું, આખું ઓઇલી થઈ ગયું મોઢું. એટલે અને રસોઈમાં એવું છે, ન ખાટું ન મીઠું, પરફેક્ટ ટેસ્ટ જોઈએ. આ રીતે આપણા મુઠિયા થોડી વાર એને ઉપર કોથમીર સ્પ્રિંકલ કરો. પાછી થોડી કોથમીર રાખશો ઉપર આપણે પ્રેઝન્ટેશન માટે. અને ઉપર કોકોનટ પાવડર રાખો. ફ્રેશ કોકોનટનું છીણ જો તમારી પાસે હાજર હોય ને તો બહુ સરસ લાગે છે મુઠિયામાં. કોઈ પણ બેસનની આઈટમમાં કોકોનટ છીણ સારું લાગે છે. આપણા મુઠિયા રેડી છે. હવે આપણે એને એક સર્વિંગ ડિશમાં કાઢીશું. સર્વિંગ ડિશમાં કાઢ્યા પછી ઉપર થોડી કોથમીર અને આ કોકોનટ છીણને સ્પ્રિંકલ કરશો.
છે ને દેખાવમાં પણ સો યમ્મી એન્ડ ડેલિશિયસ મુઠિયા. ડૉક્ટર સાહેબ, મુઠિયા ઢોકળા વેરી ડેલિશિયસ, વેરી હેલ્ધી. વન ડે ટૂર કરવાની ઈચ્છા થઈ ગઈ મને તો આ લઈને. ઓહો, થેન્ક યુ. ચલો આ સન્ડે પિકનિકમાં જશું, મુઠિયા બનાવશું. જો તમને મારી રેસિપીઝ ગમી ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો, જેથી મારી નવી રેસિપીઝની તેમને પણ જલ્દી જાણ થાય. મળીએ છીએ ફરી નવી રેસિપી સાથે.